उदयपुर में उरसंग नदी में गुड़ापुरा वाथी वोटर वर्कर सुधी पानी पहुंचा टी पाइपलाइन में भंगार सर्जाय पाइप पानी में वही दूर सुधी जत रही थी जे नगरजनों ने पानी पहुंचाड़ता वोटर वर्कर्स में पानी पहुंची न सकता गंभीर पानी की समस्याओं सर्जाई थी। છોટાઉદેપુર માં ઓરસંગ નદી માં ગુડાપુર આવાથી વોટર વર્કર સુધી પાણી પહોંચાડતી પાઇપલાઇન માં ભંગાણ સર્જાયું હતું અને પાઇપ પાણી માં વહી દૂર સુધી જતી રહી હતી જેથી નગરજનો ને પાણી પહોંચાડતા વોટર વર્કર્સ માં પાણી પહોંચી ના શકતા ગંભીર પાણી ની સમસ્યા સર્જાઈ હતી। આ સમસ્યા માટે સત્તાધીશો દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓ ને જવાબદાર ઠેરવી રહ્યા છે। જ્યાં વોટર વર્કર્સ નો કુવો નદી માં આવેલો છે તે જગ્યાએથી રેતી માફિયાઓ દ્વારા રાત દિવસ ગેરકાયદેસર રેતીનું ખનન થતું હતું, જેના કારણે વોટર વર્કર્સમાં પાણી પહોંચાડતી પાઇપ બહાર આવી ગઈ હતી। તો ગઈકાલે ઓરસંગ નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ગુડાપુર આવતા પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી અને તણાઈને આશરે 500 મીટર સુધી તણાઈ હતી। આ સમસ્યા માટે નગર સેવા સદનના ઉપપ્રમુખ જાકીરભાઈ દડીએ ખાણ ખનીજના અધિકારીને જવાબદાર પગલાં લેવા માટે જણાવ્યું હતું। તેમના જણાવ્યા મુજબ ખાણ ખનીજના અધિકારીને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં તેઓએ રેતી માફિયા ઉપર કોઈ પગલાં લીધા નહોતા, જેનો ભોગ નગરજનોને બન્યું પડ્યું છે। હાલ આ સમસ્યાનો ઉકેલ આવે તેવું દેખાતું નથી, જ્યારે આ સમસ્યાનો નિકાલ આવતા લગભગ 15 દિવસ વીતી જશે। નદીમાં પાણી હોવા છતાં નગરજનોને પાણી માટે હાલાકી ભોગવવી પડી રહી છે। નગરપાલિકા આ ગંભીર સમસ્યાને પહોંચી વળવા કમર કસી રહી છે, પરંતુ આ ગેરકાયદેસર ઓરસંગ નદીમાંથી રેતી ખનન કરતા માફિયા ઉપર મહેરબાન ખાણ ખનીજના અધિકારી ક્યારે પગલાં લેશે એ નગરજનો સવાલ કરી રહ્યા છે। અત્યારે હાલ આપણે જે જગ્યા ઉપર ઊભા છે છોટાઉદેપુર નગરપાલિકા નગર સેવા સદનના વોટર વર્ક ફતેપુરા પર ઊભા છે અને આપણે સામે દેખાઈ રહ્યો છે જે કૂવો આજથી લગભગ ઘણા સમય પહેલાં બનાવવામાં આવ્યો હતો, જે નગરજનોને પાણી પૂરું પાડતું હતું, જેનું રેતી સતત ખનન થવાના કારણે અવારનવાર અધિકારીશ્રીઓને અમે ભૂસ્તરશાસ્ત્રીને લેખિતમાં મૌખિકમાં વોટ્સઅપ પણ અહીંયા જે ટ્રેક્ટરો ભરતા હતા એ રેતી ખનનને અમે એમને આ સમાચાર મોકલ્યા છતાં પણ એમને કોઈ જાતના પગલાં લીધા નથી। રફીક મકરાણી સાથે NS ગુજરાત ન્યૂઝ છોટાઉદેપુર।